પ્રેમ, સમર્પણ, વિયોગ અને વિરહનો અદ્ભુત સમન્વય એટલે ગોપીઓનો કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ. ગોપીઓના એ પ્રેમનું, ગોપીઓના એ વિયોગનું, ગોપીઓના એ વિરહનું અદ્ભુત વર્ણન એટલે ગોપી ગીત. આ ગોપી ગીત શ્રીમદ ભાગવત પુરાણના 10મ સ્કંદમાં રાસ પંચાધ્યાયમાં આવેલ છે, જેમાં કુલ 19 શ્લોક છે. ભગવાન કૃષ્ણ જ્યારે વૃંદાવનમાં યમુના નદીના તટ પર ગોપીઓ સાથે રાસલીલા રમે છે, ત્યારે એમની યોગ માયાના પ્રભાવથી બધી ગોપીઓને એવી અનુભૂતિ કરાવે છે કે કૃષ્ણ મારી સાથે રમે છે, અને ગોપીઓના મનમાં એક અભિમાન ઉત્પન્ન થાય છે. આ અભિમાનને દૂર કરવા માટે કૃષ્ણ ભગવાન એ રાસલીલામાંથી અચાનક ગાયબ થઈ જાય છે, અને પ્રેમના વિરહમાં ફસાયેલી ગોપીઓ જે ગીત ગાય છે તેને ભગવદ પુરાણમાં ગોપી ગીત તરીકે ઓળખવામાં આવે છે.